હેલો ફ્રેન્ડ્સ, આઈ હોપ કે તમે બધા મજામાં જશો. તો આજે જોવાનું છે આપણે રાજસ્થાન વિશે, ભારતના 29 રાજ્યો વિશેની માહિતીમાંથી એક રાજસ્થાન વિશેની માહિતી. તો મિત્રો, આના વિશે આપણે વિગતવાર શોર્ટકટમાં માહિતી મેળવીશું, તો આના વિશે વિગતવાર અભ્યાસ કરીશું. તો મિત્રો, આવડીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ માત્ર ને માત્ર ફ્રી છે મિત્રો, તેના પર ક્લિક કરવાથી અને બાજુમાં બેલ પર ક્લિક કરવાથી અમારા આવનારી વિડીયોની માહિતી તમને મળતી રહેશે. તો મિત્રો, જોઈએ રાજસ્થાન વિશેની માહિતી. તેમની સ્થાપના દિવસ 1 નવેમ્બર 1900 જે છે, ખાસ યાદ રહેજે 1900, આ તમારે કોમેન્ટમાં લખવાનું છે. 1 નવેમ્બર કોમેન્ટમાં લખવાનું છે. આવશે જવાબ 1956. લોકસભાની બેઠકો 25, રાજ્યસભાની બેઠકો 100, વિધાનસભાની બેઠકો 200. ખાસ યાદ રાખજો, આ ખાસ બહુ યાદ રહી શકે એમ છે. લોકસભાની 25, રાજ્યસભાની 100 અને વિધાનસભાની બેઠકો 200. 25, 100 અને 200 વિધાન પરિષદની બેઠકો એકેય નથી. હાલના રાજ્યપાલ અને મુખ્યમંત્રી, રાજસ્થાનના હાલના રાજ્યપાલ કલ્યાણસિંહ છે. કલ્યાણસિંહ રાજ્યપાલ છે અને મુખ્યમંત્રી વસુંધરા રાજે સિંધિયા, જે ભાજપા પક્ષના છે. હાલના રાજસ્થાનના મુખ્યમંત્રી અને રાજસ્થાન રાજ્યના રાજ્યપાલ કલ્યાણસિંહ અને મુખ્યમંત્રી વસુંધરા છે. જિલ્લા, રાજસ્થાનના જિલ્લા કેટલા છે? 33 જિલ્લા છે. તેમના સૌથી મોટો જિલ્લો જેસલપર જિલ્લો છે અને સૌથી નાનો જિલ્લો ધોલપુર. મોટો જિલ્લો જેસલપર અને નાનો ધોલપુર. ક્ષેત્રફળ કેટલો છે? તેનો વિસ્તાર, ક્ષેત્રફળ એટલે વિસ્તાર, 342,259 ચોરસ કિલોમીટર. ભારતનું સૌથી મોટું રાજ્ય તે રાજસ્થાન છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ તેમની મુખ્ય ભાષા રાજસ્થાની મુખ્ય ભાષા છે. આમ હિન્દી પણ છે, મુખ્ય ભાષા હિન્દી, બાજુ પછી રાજસ્થાની ભાષા આવે છે. વસ્તી 2011 પ્રમાણેની રાજસ્થાનની 6,63,48,437 રાજસ્થાનની કુલ વસ્તી છે. તેમાં પુરુષની વસ્તી 3,33,50,947 અને સ્ત્રીની 3,29,97,440. વસ્તી ગીચતા, રાજસ્થાનની વસ્તી ગીચતા કેટલી છે? 200. વસ્તી વૃદ્ધિદર 21.5%. લિંગ પ્રમાણ 928. લિંગ પ્રમાણ કેટલો છે? 928. સાક્ષરતા દર કેટલો છે? 66.1%. પુરુષ સાક્ષરતા દર 79.2 અને સ્ત્રી સાક્ષરતા દર 52.1. પુરુષ 79.2 અને સ્ત્રી સાક્ષરતા દર 52.1. હાઈકોર્ટ, રાજસ્થાનની મુખ્ય હાઈકોર્ટ ક્યાં આવેલી છે? જોધપુર. ખંડપીઠ કે જયપુર, તેની બાજુમાં ખંડપીઠ, જોધપુર અને ખંડપીઠ. રાજસ્થાનની રાજધાની જયપુર છે. ભૌગોલિક સ્થાન, રાજસ્થાનનું ભૌગોલિક સ્થાન કેટલું છે? 23.3 ઉત્તર અક્ષાંશથી 23.12 ઉત્તર અક્ષાંશ અને 69.30 પૂર્વ રેખાંશથી 78.17 પૂર્વ રેખાંશની વચ્ચે તેનું ભૌગોલિક સ્થાન આવેલું છે. પડોશી રાજ્ય ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, હરિયાણા અને પંજાબ. કેટલા કયા કયા રાજ્ય? ગુજરાત, મધ્યપ્રદેશ, હરિયાણા અને પંજાબ. અને ભૌગોલિક વિસ્તાર પશ્ચિમ બાજુ મધ્ય સમાન આવેલું છે રાજસ્થાનમાં. અને ઉત્તર પાકિસ્તાન બાજુમાં દક્ષિણ સરહદી દેશમાં દક્ષિણમાં પાકિસ્તાન આવેલું છે. દક્ષિણ પશ્ચિમમાં ગુજરાત, દક્ષિણ અને પશ્ચિમ બાજુમાં ગુજરાત રાજ્ય આવેલું છે. દક્ષિણ પૂર્વ બાજુમાં મધ્યપ્રદેશ, દક્ષિણ પૂર્વ બાજુમાં મધ્યપ્રદેશ, ઉત્તર બાજુમાં પંજાબ. ઉત્તર બાજુ કયું આવેલ છે? પંજાબ. ઉત્તર પૂર્વે ઉત્તર પ્રદેશ આવેલો છે. સરહદી દેશ પાકિસ્તાન છે. રાજ્ય પક્ષી કયું છે? ગોડાવણ. રાજ્ય વૃક્ષ ખીજડો. રાજ્ય પશુ શિકારા. હવાઈ મથક જયપુર, ઉદયપુર, જોધપુર અને કોટા. હવાઈ મથક આવેલા છે. મુખ્ય પર્વત ક્યાં ક્યાં છે? અચલગઢ તારાગઢ અરવલ્લી.
મુખ્ય નદી સાબરમતી, બનાસ, પાર્વતી, બાણગંગા, ખારી, માહી, બેટચર જેવી મુખ્ય નદીઓ આવેલી છે. નાની ઘણી ખરી નદીઓ આવેલી છે. મુખ્ય સરોવર રાજ સમંદર, લુણ સરોવર, સરકાર, પુષ્કર, પિછોલા, ડીડનવાળ અને સાંભર તે મુખ્ય સરોવરો છે. લોકનૃત્ય, લોકનૃત્ય પણીહારી, પણીહારી ઝૂલણા લીલા, ઝૂલણા લીલા, તેરા તારી, તેરા તાળી, ગણગોર, ગણગોણ, ચકલી, ભવાઈ, કચ્છી ઘોડી, પનઘટ, ગીદર, કાલ બેલિયા, કાલ બેલિયા તેના મુખ્ય લોકનૃત્યો આવેલા છે. ઉત્સવો, તેના મુખ્ય ઉત્સવો ક્યાં ક્યાં છે? હોળી, દિવાળી, રામદેવીનો મેળો, વૈષ્ણવ કુંભ, અજમેરની શરીફ, દશેરા, ગલિયાકોટ, ચારી અને ઝૂલણા તેના મુખ્ય ઉત્સવો આવેલા છે. તેમજ ઘણા ખરા બીજા પણ ઉત્સવો આવેલા છે. તેના જોવાલાયક સ્થળોમાંથી, જોવાલાયક સ્થળોમાં પુષ્કર, માઉન્ટ આબુ, ચિત્તોરગઢ, જેસલમેર, ઉદયપુર, જંતર મંતર, અંજરમેર શરીફ, જયપુર, નાથદ્વાર, કેવલા દેવી, ચારિકા પાર્ક, કેવલા દેવી ચારિકા પાર્ક, ભરતપુર પક્ષી વિહાર જેવા મુખ્ય જોવાલાયક સ્થળો છે. ઘણા ખરા બીજા પણ નાના પણ જોવાલાયક સ્થળો છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અને ન ગમ્યો હોય તો નીચે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને હું વધુ ને વધુ તમને અપડેટ આપી શકું. અને વધુ ને વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા આવનારા વિડીયોની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબરની બાજુમાં બેલ હશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહેશે. ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખી. સ્વચ્છ ભારત, જય હિન્દ.